પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્ર, આજે આપણે બનાવીએ છીએ શક્કરિયાનો ચેવડો। અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્ર, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ શક્કરિયાનો ચેવડો। તો મિત્ર, શક્કરિયાનો ચેવડો બનાવવા માટે મેં આ 500 ગ્રામ શક્કરિયા લીધેલા છે। આને મેં સરસ ધોઈ લીધેલા છે। હવે મિત્રો આપણે આની પહેલાં છાલ ઉતારીશું। આપણે ઉપરની છાલ ઉતારી લેવાની છે। આવી રીતે આની છાલ ઉતારી લેશું અને પછી આપણે આને પાણીમાં કોઈ પણ મોટા વાસણ હોય એમાં પાણીમાં નાખી દેશું, જેથી કાળા ના પડે। મિત્રો, હમણાં થોડા દિવસોમાં રામનવમી આવે છે, તો રામનવમીમાં આપણે બધા કોઈ પણ શક્કરિયાનો શીરો અથવા કોઈ પણ શક્કરિયાની રેસીપી બનાવીને ખાતા હોઈએ છીએ। તો એના માટે મેં આ વખતે ચેવડો તમારી સાથે હું શેર કરું છું। તો આવી રીતે છાલને ઉતારી લેશું। તો મિત્ર, આવી રીતે મેં શક્કરિયાની છાલને ઉતારી લીધી અને પાણીમાં જવા દીધેલું છે। અને મિત્રો, આપણે આમાંથી એકનો આવી રીતે સ્લાઇસ બનાવશું અને બીજાનો આવી રીતે ચેવડો બનાવીશું આપણે। અને મિત્રો, તમે શક્કરિયાનો શીરો ખાધો હશે, સૂકી ભાજી ખાધી હશે, તો મિત્રો એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે। તો હવે આપણે આને સ્લાઇસ પહેલાં બનાવી લેશું। તો મિત્ર, મેં આવી રીતે લઈ લીધેલું છે અને આમાં આપણે સ્લાઇસને કરી લેશું આવી રીતે। આવી રીતે એકદમ આછી એવી સ્લાઇસ કરવાની છે। તો હવે આપણે આ સ્લાઇસ કરી અને એને પણ પાણીમાં જવા દઈશું ને આવી રીતે કરી લેશું સ્લાઇસને। તો મિત્ર, મેં સ્લાઇસ કરી લીધેલી છે અને હવે આવી રીતે ખમણી લઈ લેવાની છે। એમાં આપણે આવું ચૂરણ કરવાનું છે। આવી રીતે આખે આમ જવા દેવાનું, એટલે સરસ લાંબા આપણા ચૂરણ થશે। આવી રીતે સરસ ચૂરણ તૈયાર કરી લેવાનું છે। આપણે આવી રીતે બધું કરી લેશું। તો મિત્ર, મેં આવી રીતે સ્લાઇસને પણ કરી લીધેલી છે અને આવી રીતે ચૂરણ પણ કરી લીધેલું છે। હવે આપણે આને કોટનનું કોઈ પણ કપડું રાખી અને એમાં 5 થી 7 મિનિટ માટે સૂકવવાનું છે। અને ત્યાં સુધીમાં પછી આપણે તેલ પણ મૂકી દેશું। આપણે સુકાઈ જાય આપણું ચૂરણને બંને ત્યારે તેલ ગરમ થઈ ગયું હોય, એટલે હવે આપણે આને કોટનના કપડા ઉપર સૂકવી દેશું। તો મિત્ર, આવી રીતે નિતારી અને પછી આપણે પાણીને પહેલાં કાઢી નાખવાનું, પછી આવી રીતે સૂકવી લેવાનું છે। હાથેથી થોડું પાણી પ્રેસ કરી અને કાઢી લેવાનું। આવી રીતે બધું સૂકવી દેવાનું અને સ્લાઇસને પણ આવી રીતે આપણે સૂકવી દેવાની છે, બધી સ્લાઇસને પણ। તો આવી રીતે બધું સૂકવી દેશું। 7 મિનિટ થઈ ગઈ છે અને આવી રીતે મેં ચૂરણને આ એક ડીશમાં લઈ લીધેલું છે। હવે આપણે આ તેલ પણ ગરમ થઈ ગયું છે, એકદમ ફાસ્ટ તેલ ગરમ કરવાનું છે। પછી આપણે આ ચૂરણને તેલમાં જવા દેવાનું છે। પહેલાં થોડો અવાજ આવશે વધારે, પછી અવાજ શાંત થઈ જશે। આવી રીતે આપણે આટલું ચૂરણ પહેલાં તળી લેશું। અને આપણે ક્રિસ્પી થવા દેવાનું છે। પાણીનો ભાગ હોય એટલે પહેલાં તેલમાં અવાજ આવે, પછી આવી રીતે થઈ જશે। તો હવે આપણે આવી રીતે એને તળવાનું છે। તો મિત્ર, આવી રીતે આ ચૂરણ તળાઈ ગયું છે અને આનો કલર પણ સરસ બદલાઈ ગયો છે। હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું આવી રીતે। અને મિત્રો, આપણે પાછું ચૂરણ જ્યારે નાખીએ ત્યારે એકદમ તેલ પાછું આવવા દેવાનું છે। અને આ પ્લેટમાં મેં એક પેપર રાખેલું છે, એની ઉપર આપણે જવા દેશું અને બધું આપણે કાઢી લેશું અને બીજું પણ આવી રીતે તળી લેશું। તો મિત્ર, મેં ચૂરણને તળી લીધેલું છે અને હવે આપણે આવી રીતે સ્લાઇસને પણ તળી લેશું। એને પણ હાઈ ફ્લેમ ઉપર જ ફાસ્ટ ગરમ તેલમાં તળવાનું છે। આવી રીતે હવે એને પણ તળી લેશું। એને પણ આવી રીતે સરસ ક્રિસ્પી થવા દેશું। મિત્ર,
આવી રીતે મેં સ્લાઇસને પણ તળી લીધેલી છે. હલકો કલર બદલાઈ ગયો છે. હવે આપણે આને પણ કાઢી લેશું અને આપણે લો ફ્લેમ કરી નાખવાની છે. અને હવે આપણે આમાં સિંગદાણાને તળી લેશું આપણા ચેવડામાં નાખવા માટે. તો આવી રીતે આને કાઢી લેશું. મિત્રો હવે આપણે સિંગદાણાને આવી રીતે તળવાના છે. આપણે એક જાડામાં લઈ લેવાના, પછી આમાં આવી રીતે કરી લેશું અને ચમચીની મદદથી આવી રીતે કરી લેવાનું છે. થોડો એવો હળવો કલર બદલાઈ જાય એટલે આપણે સિંગદાણાને પણ કાઢી લેશું. આપણા ચેવડામાં નાખવામાં બહુ સરસ આપણને ટેસ્ટ આવે છે ચેવડામાં સિંગદાણાનો પણ. હળવો એવો કલર બદલવા દેશું. તો મિત્રો આપણા સિંગદાણાનો થોડો એવો કલર બદલાઈ ગયો છે. હવે આપણે આ સિંગદાણાને પણ લઈ લેશું. હવે આપણે કાજુ અને બદામને પણ એવી રીતે તળી લેવાના છે. એને પણ આવી રીતે રાખવાના છે. થોડો લાઇટ કલર થવા દેવાનો છે. તો આપણા કાજુ અને બદામ પણ સરસ તળાઈ ગયા છે. એને પણ આપણે બહાર લઈ લેશું. કાજુ બદામને પણ કાઢી લીધેલા છે. હવે આપણે આ મીઠા લીમડાના પાનને પણ એમાં તળી લેશું. એને પણ આવી રીતે લઈ લેશું. એનો પણ સરસ આપણા ફરાળી ચેવડામાં ટેસ્ટ આવી જશે. તો આવી રીતે હવે એને પણ લઈ લેશું અને આપણે ગેસને બંધ કરી દેશું. સ્લાઇસ અને ચૂરણને બંનેને મેં એક આ થાળીમાં લઈ લીધેલા છે. હવે આપણે આ સિંગદાણા તળેલા છે એને પણ એમાં જવા દેશું. કાજુ બદામને પણ એમાં જવા દેશું અને આ મીઠા લીમડાના પાનને પણ એમાં જવા દેશું. અને આ કિસમિસ છે એને પણ એમાં જવા દેશું. બિલકુલ બજાર જેવો જ આપણે આ ફરાળી ચેવડો બનાવીએ છીએ. અને આ ફરાળી નમક છે, આપણે જે સિંધાલું કહીએ એ છે. આપણે ફરાળ માટે બનાવીએ છીએ એટલે એને નાખવાનું. આપણા ટેસ્ટ પ્રમાણે એને જવા દેશું. આ 1 ચમચી જેટલો મેં ખાંડનો પાવડર લીધેલો છે એને પણ એમાં જવા દેશું. આનો બહુ સરસ મીઠો ટેસ્ટ આવશે. અને અડધી ચમચી હળદર પાવડરને પણ એમાં જવા દેશું. મિત્રો આપણે ફરાળમાં આપણે હળદર કે લાલ મરચું પાવડરને ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. લાલ મરચું પાવડરને જવા દઉં છું. કાશ્મીરી લાલ મરચું પાવડર છે. ધાણા જીરું પાવડર જવા દઉં છું. અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો તમે અવાજ પણ સાંભળો છો કે એટલો મસ્ત આપણા ચેવડો ફરાળી ચેવડો તૈયાર થઈ ગયો છે. એકદમ મસ્ત. મિત્રો મેં આવી રીતે એક થાળીમાં સરસ બધું મિક્સ કરી લીધેલું છે અને હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું. તો મિત્રો તૈયાર છે આપણો રામનવમી સ્પેશિયલ ફરાળી ચેવડો. તો મિત્રો આજનો આ શક્કરિયાના ફરાળી ચેવડાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.